તમારું કોઈ પણ એક ચિત્ર દોરવાનું છે, બરાબર. અહીંયા હું એક દોરી દઉં છું ચિત્ર, બરાબર, ખાલી તમારી જાણ ખાતર, બરાબર. કોઈ પણ એક ચિત્ર તમારે આ રીતે દોરી દેવાનું છે, બરાબર. એટલે કે માણસનું ચિત્ર, બરાબર ને, માણસનું ચિત્ર અહીંયા તમારે દોરવાનું છે. હવે આ જે મનુષ્ય છે, તો આ મનુષ્ય એ અહીંયા ઘડી આપણને ઘણા બધા ચિત્રો આપ્યા છે, જેમ કે અહીંયા છે પક્ષી, ચંદ્ર, ગાય, ઉંદર, જમીન, ઘર, હવા, ઘાસ, સૂર્ય, પાણી, ખિસકોલી, સાપ અને છોડ. તો ફ્રેન્ડ્સ, જે આ મનુષ્ય છે આપણે, એટલે આપણે માણસો છે, તો આપણે કોની કોની સાથે જોડાયેલા છે આમાંથી, તે આપણે જોવાનું છે. ચલો સૌથી પહેલાં છે તે આપણે અહીંયાથી ચાલુ કરીએ. પક્ષી સાથે જોડાયેલા છે? ના. ચંદ્ર સાથે? ના. ગાય સાથે? હા, ગાય સાથે આપણે જોડાયેલા છે, કેમ કે આ શું કરીએ છીએ, આપણે ગાયને પાળીએ છીએ, બરાબર. ત્યાર પછી ઉંદર? ના. ઘર સાથે? હા, આપણે ઘર સાથે જોડાયેલા છીએ, સોરી, જમીન, જમીન સાથે જોડાયેલા છીએ, કારણ કે જમીન ઉપર આપણે રહીએ છીએ, એટલે આપણે આ રીતે જોઈન્ટ કરવાનું છે. પછી ઘર સાથે પણ આપણે જોડાયેલા છીએ, બરાબર છે. હવા સાથે? હા, કારણ કે આપણને હવાની જરૂર પડે છે, બરાબર. ઘાસ સાથે? હા, ઘાસ સાથે પણ આપણે જોઈન્ટ, એટલે વનસ્પતિ છે, બરાબર. સૂર્ય સાથે? હા, સૂર્ય પણ આપણને હવા ઉજાસ આપે છે. પાણી સાથે? હા, પાણી સાથે પણ આપણે જોડાયેલા છે. ખિસકોલી સાથે આપણે જોડાયેલા છે? ના. સાપ સાથે જોડાયેલા છે? ના. છોડ સાથે? હા, જોડાયેલા છે. તો આપણે આ રીતે તીર પાડવાની છે.
બરાબર છે. હવે આ બધા પણ એકબીજા સાથે જોડાયેલા છે તે પણ આપણે જોવાનું છે. ચલો હવે આ જે પક્ષી છે તે આ છોડ ઉપર આધાર રાખે છે, રાખે છે, હા રાખે છે, એટલે એની સાથે જોડાયેલું છે. ચલો બીજું આની સાથે શું જોડાયેલું છે, તો અહીંયા એક વસ્તુ આવી શકે આવી જો, આ જે ઉંદર છે એ જમીન ઉપર રહે છે એટલે એ પણ એ લોકો સાથે જોડાયેલું છે. આ ઘર છે એ આપણે જમીન ઉપર બાંધીએ છીએ એટલે એ પણ એની સાથે જોડાયેલું છે. હવા અને ઘસ એ પણ એકબીજા સાથે જોડાયેલું છે. ત્યાર પછી પાણી અને સૂર્ય એ પણ એકબીજા સાથે જોડાયેલું છે, બરાબર. ત્યાર પછી જે સૂર્ય અને ચાંદા મામા છે તે પણ એકબીજા સાથે શું કરેલા છે, જોડાયેલા છે, બરાબર છે. ત્યાર પછી શું આવી શકે, કોણ બોલશે, હા આ ખિસકોલી છે, શું ખાય છે, બરાબર છે, છોડ ખાય છે એટલે એની સાથે જોડાયેલું છે. સાપ, સાપ ક્યાં રહે છે, તો કે પાણીમાં રહી શકે સાપ એટલે એ પાણી સાથે પણ જોડાયેલું છે, બરાબર છે. પછી પાણીની અંદર ઘાસ પણ ઉગી શકે છે, બરાબર ને, એટલે આ ઘાસ પણ પાણી સાથે જોડાયેલી છે, બરાબર છે. પછી હવા, હવા કોને કોને જરૂર પડે, હા ઘણા બધાને, જેમ કે ઉંદરની જરૂર પડે એટલે આપણે એની સાથે જોઈન્ટ કરશું, ગાયને પણ જરૂર પડે એ પણ શ્વાસ લે છે એટલે એની સાથે પણ જોઈન્ટ કરશું. પછી આ હવાને આપણે પક્ષી સાથે પણ જોઈન્ટ કરી શકીએ છીએ. પછી હવાને ફૂલ જે છોડ હોય તેને પણ જરૂરી હોય છે, હવા સાપને પણ જરૂરી હોય છે અને હવા એ ખિસકોલીને પણ જરૂરી હોય છે, બરાબર છે. ત્યાર પછી બીજું શું આવી શકે, આ જે છોડ છે એને પાણીની જરૂર પડે કે નહીં પડે, પડે ને, હા તો છોડને પણ આપણે પાણી સાથે જોઈન્ટ કરી શકીએ છીએ, બરાબર છે. ત્યાર પછી સાપ, સાપ એ કોને ખાય છે, ઉંદરને, એટલે આપણે સાપને આ રીતે ઉંદર સાથે જોઈન્ટ કરી શકીએ, બરાબર છે. પછી ગાય શું ખાય છે, હા ઘાસ ખાય ને, તો ગાયને આપણે ઘાસ સાથે જોઈન્ટ કરી શકીએ અને ફૂલ છોડ, છોડ પણ ખાય ને એટલે આપણે ગાયને છોડ સાથે પણ જોઈન્ટ કરી શકીએ છીએ, બરાબર છે. પછી જે આ પક્ષી છે તો પક્ષીને પાણીની જરૂર પડે કે નહીં પડે, પડે ને, હા તો આપણે આ પક્ષીને આપણે પાણી સાથે જોઈન્ટ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ આમ આ બધા જ જે બધું આ બધા જ છે, તો બધી જે વસ્તુ છે તે બધા એકબીજા સાથે કોઈક ને કોઈક રીતે જોડાયેલા હોય છે. તો આટલા તો મેં તમને શીખવાડ્યા, હજુ પણ જો કોઈ એકબીજા સાથે જોડાયેલા હોય તો તમે તમારે તે તમારે પૂર્ણ કરવાનું રહેશે. તો ફ્રેન્ડ્સ આ થયું જીવનનું ચારું, એટલે કે આપણે બધા જ એકબીજા સાથે જોડાયેલા છે. ફ્રેન્ડ્સ અહીંયા એક પ્રશ્ન છે કે શું તમે તમારું ઘર આ ચિત્ર સાથે જોડ્યું, હા જોડ્યું ને, કારણ કે ઘર એ માણસની પ્રાથમિક જરૂરિયાત હોય છે. ચલો આપણે જોઈએ કે બીજી કઈ કઈ વસ્તુ સાથે આપણે ઘરને પણ જોડી શકીએ છીએ. વિચારો જો, ઘર શાનું બનેલું હોય છે, હા બરાબર છે, ઘર લાકડાનું બનેલું હોય છે, ઈંટ અને માટીનું બનેલું હોય છે અને પાણી સાથે પણ આપણે જોડી શકીએ છીએ. ફ્રેન્ડ્સ ખાટલો બનાવવા માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે, કોણ બોલશે, બોલો, હા બરાબર છે, ખાટલો બનાવવા માટે આપણને લાકડું, ખીલા, સૂતરની દોરી અને કાઠીની દોરી આ વસ્તુની આપણને જરૂર પડે છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ લાકડું એ આપણને શામાંથી મળે છે, કોણ કહેશે, હા બરાબર છે, વૃક્ષમાંથી મળે છે અને ખીલા એ લોખંડમાંથી મળે છે, બરાબર છે. અને ફ્રેન્ડ્સ સૂતરની દોરી, હા એ કપાસમાંથી બને છે, બરાબર, અને કાઠીની દોરી, હા એ નારિયેળના રેશામાંથી બને છે. ખાટલાને બદલે આપણે બીજી કઈ કઈ વસ્તુ વાપરી શકીએ, કોણ કહેશે, બોલો, હા બરાબર છે, હા ખાટલાને બદલે આપણે સોફા, સેટી, પલંગ, પાટ, બરાબર ને, આ બધી વસ્તુઓ વાપરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ આપણે જોયું કે માણસને જીવવા માટે હવા, પાણી અને ખોરાકની જરૂર હોય છે, બરાબર. તો ફ્રેન્ડ્સ આપણે આ પાણીનો કઈ કઈ રીતે ઉપયોગ કરીએ છીએ, હા બરાબર છે, આપણે આ પાણી વડે સ્નાન કરીએ છીએ, પીએ છીએ, કપડાં ધોઈએ, કે આપણા ઘરની જેટલી પણ રેગ્યુલર જે બધું કામ ચાલતું હોય તો એ પાણી દ્વારા થાય છે. ત્યાર પછી ખેતીમાં પણ આવી શકે પાણીનો ઉપયોગ, બરાબર ને, પાણી વગર ખેતી થઈ શકે નહીં. ત્યાર પછી શું આવી શકે, હા મોટા મોટા ઉદ્યોગો એટલે ફેક્ટરીઓમાં પણ પાણીનો ઉપયોગ થાય છે. ત્યાર પછી ફૂલ છોડને પાવા માટે, હા બરાબર છે, બોલો વિચાર.
ઉદરજળની ક્રિયા, બરાબર, આપણા શરીરમાં જે લોહીનું ભ્રમણ થાય છે, એટલે બેસિકલી આપણા શરીરમાં પણ પાણીની જરૂર હોય છે. ત્યાર પછી જે જળચર પ્રાણીઓ હોય છે એ પણ પાણીની અંદર રહે છે, બરાબર, માછલીઓ વનસ્પતિ સૃષ્ટિ વગર